હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓમાં એકદમ રિફ્રેશિંગ ફિલિંગ આપે એવું તરબૂચનું જ્યુસ. આ જ્યુસ પીવામાં એટલું ટેસ્ટી લાગે છે કે હું ગેરંટી આપું છું તમે જ્યારે પણ તરબૂચ લાવશો આ રીતે એનું જ્યુસ જ બનાવીને પીશો. ફક્ત 2 મિનિટમાં 2 નવા સ્વાદમાં ચટપટું તરબૂચનું જ્યુસ બનાવીશું, જેને આ રીતે તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યું હોય. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારમાં એડ કરીશું 400 ગ્રામ જેટલા તરબૂચના ટુકડા, જેના બધા જ બિયા મેં કાઢી લીધા છે. જો એમાં 1-2 બીજ રહી પણ ગયા હોય તો પણ કોઈ વાંધો નથી. અને તરબૂચના છોતરા કાઢ્યા પછી કાપ્યા પછી મેં એને વેટ સ્કેલમાં માપ્યું છે. તો એ 400 ગ્રામ જેટલા તરબૂચના ટુકડા થયા છે. 2 મોટા જમ્બો ગ્લાસ માટે 400 ગ્રામ તરબૂચ ઇનફ છે. હવે આપણે એમાં એડ કરીશું 15થી 20 જેટલા ફ્રેશ ફુદીનાના પાન, જેનાથી આ તરબૂચના જ્યુસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 2 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં પાઇનેપલ સિરપ ઉમેરીશું. નોર્મલી આપણે લીંબુનો રસ ઉમેરીને તો એને બનાવીએ જ છે, તો એકવાર તમે પાઇનેપલ સિરપ ઉમેરીને એને બનાવજો, એ વધારે ટેસ્ટી લાગશે. 1 ચમચી જેટલું આપણે એમાં સંચળ ઉમેરીશું, જેને બ્લેક સોલ્ટ પણ કહે છે. 2 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. તરબૂચ અને પાઇનેપલ સિરપ બંને મીઠા હોય છે, તો એ હિસાબથી ખાંડ લેવાની છે. 2 ચપટી જેટલું આપણે એમાં કાળા મરીનો પાવડર ઉમેરીશું. હવે આપણે એમાં 2 મોટા બરફના ટુકડા ઉમેરીશું. જો ટુકડા નાના હોય તો 3 થી 4 ઉમેરવા, અને બધી જ વસ્તુને આપણે હવે બ્લેન્ડ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી ઉમેર્યા વગર જ બધી જ વસ્તુને બરાબર મેં બ્લેન્ડ કરી લીધી છે. હવે આપણે એક બાઉલની ઉપર મોટો ગરણો મૂકીને એને ગાળી લઈશું, જેથી જે કંઈ પણ ના પીસાયું હોય એ બધું ગરણામાં જ રહી જાય. જો નાના બાળકો તરબૂચ ના ખાતા હોય તો આ રીતે તમે એમને જ્યુસ બનાવીને આપો, એ ચોક્કસ પીશે. તો અહીંયા બધું જ મેં બરાબર ગાળી લીધું છે, અને હવે આ જ્યુસને આપણે કાચના ગ્લાસમાં સર્વ કરી લઈએ. તો તમે ચાહો તો આ જ્યુસને આ રીતે ડાયરેક્ટ જ સર્વ કરી શકો છો, અને બીજી રીત પણ એને સર્વ કરવાની હું તમને બતાવું છું. તો ગ્લાસની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા સમારેલા તરબૂચના ટુકડા ઉમેરીશું, અને 2 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં પલાળેલા ટુકમરિયા ઉમેરીશું, જેને મેં 5 મિનિટ પહેલાં પલાળીને રાખ્યા હતા પાણીમાં. ઉનાળાની ગરમીમાં આ ખૂબ જ ઠંડક આપે છે. તો હવે એમાં આપણે જ્યુસને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી અને ચટપટા 2 જાતના તરબૂચના જ્યુસ. તો તમે પણ આ જ્યુસને ગરમીમાં ચોક્કસ બનાવીને પીજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.